જ્યોતિ પટેલ છે. હું 6 મહિના પહેલાં અહીંયા મંજૂસમાં ડિપ્લોમા ઇન બેકિંગનો કોર્સ કરવા આવી. 6 મહિનાથી અહીંયા કોર્સ કરું છું અને મને ડિપ્લોમા ઇન બેકિંગમાં બધું જ સારી રીતે હવે આવડી ગયું છે. મને અહીંયાની ટીમ, શેફ અને બધા સાથેથી એટલું બધું શીખવા મળ્યું છે કે મારે કંઈ ને કંઈ આગળ વધારે કરવું એવી ઈચ્છા થાય છે. મંજૂસમાં આવીને પછી મને બેકરીમાં શું નવું થઈ શકે ને એ વધારે મને જાણવા મળ્યું, એટલે હું એની આગળનો કોર્સ પણ કરવા માટે રેડી છું. મંજૂસમાં લાસ્ટ દિવસ છે અમારો. આજે અમારો સર્ટિફિકેટ અને એક્ઝામ હતી. તો એક્ઝામમાં અમને બધાને સેફે એટલી બધી તારીફ કરીને કે તમારું એક્ઝામનું જે સર્ટિફિકેટ બી એમના હાથે આપીને ગયા ને તારીફ બી એટલી બધી કરી કે તમે બહુ સારું એક એક્સ્ટ્રીમલી લેવલનું કામ કર્યું છે. તો આ જોઈને અમને खुशी વધારે મળી. थैंक यू. निकिता शाह, मैं होम बेकर हूँ. 3 साल पहले मैंने मंजूस में स्पेशलाइजेशन इन बेकिंग शुरू किया था. यहाँ पे शेफ इतना अच्छा सिखाते हैं, मुझे आगे भी करना था. तो मैंने 6 महीने पहले सोचा, तो मैंने यहीं पे डिप्लोमा इन बेकिंग शुरू किया और आज हमारा ये डिप्लोमा इन बेकिंग ख़त्म हो रहा है. थैंक यू. माय नेम इज़ सबिंद्रा एंड मैं यहाँ, मुझे बेकिंग का बहुत शौक़ है और इस वजह से मैंने यहाँ मंजूस में बेसिक इन बेकिंग बेसिक क्लास स्टार्ट किया था और वो क्लास मुझे बहुत अच्छा लगा. उसके बाद मैंने डिप्लोमा क्लास भी लिया यहाँ पर और यहाँ पर मैंने 4-5 महीने सीखा. यहाँ पर बहुत अच्छा सिखाया और मैंने काफ़ी कुछ नया सीखा जो मुझे पहले नहीं पता था इसके बारे में. थैंक यू.